જાદવભાઈ, તમારું કયું ગામ છે? બાવળી. તમે આવ્યા ત્યારે શું તકલીફ હતી તમને? દુખાવો તો ખૂબ હતો. હા. સારું છે યાર. બરાબર. કેટલા ટાઈમ પહેલા તમે આવ્યા હતા? લગભગ 15-20 દી થઈ ગયા. બરાબર છે. ત્યારે તમે હાલી નહોતા શકતા, લાકડી લઈને ચાલતા હતા. બળિયાને ટેકે હતો. બરાબર. અત્યારે? અત્યારે ખૂબ સારું છે. બરાબર છે. બધું કામ ને એવું કરો છો? હલાઈ ચલાઈ છે? હા, બધું રેડી. બરાબર છે. દુખાવામાં રાહત થઈ ગઈ? બહુ રાહત છે ભાઈ. આપણે દવા કે એવું કઈ આપ્યું છે? નહીં, એક ટીકડી નહીં, ઇન્જેક્શન નહીં, કોઈ વસ્તુ નહીં. બરાબર. આપણે સારવાર લીધા પછી હાવ સારું થઈ બહુ ગયું છે? સારું.